વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી ફ્રેન્ડ્સ. નવી રેસીપી, નવી વાતો, નવી ટિપ્સ. ફ્રેન્ડ્સ, ઉનાળો ચાલે છે અને કેરીની ચટણી ન બનાવીએ તો કેમ ચાલે? યસ, આજે કાચી કેરીની ખાટી મીઠી ચટણી જે લાંબા સમય સુધી તમે ફ્રોઝન કરી શકો એવી ચટણી હું લઈને આવી છું. અને એના માટે અમે આ 500 ગ્રામ કાચી કેરી લઈ એને સમારી લીધી છે. કેરી કાચી જ છે, થોડોક પીળો કલર છે. હવે એમાં મીઠું ઉમેરી અને બરાબર મસળી અને તમારે એને 30 મિનિટ સુધી રાખવાની છે. ફ્રેન્ડ્સ, આ ચટણી એટલી સરસ બને છે કે તમે ઢેબરા પરાઠા સાથે આપણને જે આંબલીની ચટણી ન ભાવે ને તો આ કેરીની ચટણી તમે યુઝ કરી શકો. અને એમાં કોઈ પણ જાતનું પ્રિઝર્વેટિવ વગર, કારણ કે એમાં ખાંડ આપણે નાખવાના છે. ખાંડ ઇટ સેલ્ફ જ એક પ્રિઝર્વેટિવ છે, એટલે આમાં તમારે કોઈ પણ જાતના પ્રિઝર્વેટિવ વગર નેચરલ આપણે આ ફ્રોઝન કરીશું. હવે 30 મિનિટ પછી કેરીને આવી રીતે તમારે બરાબર નીચોવી લેવાની છે, એટલે કે મીઠાવાળું પાણી બધું દબાઈને બરાબર કાઢી લેવાનું છે. અને ફરી તમારે મીઠું નાખવાની જરૂર પણ નહીં પડે. જો એકદમ કોરી કેરી સરસ થઈ ગઈ. હવે તમારે એક મિક્સી જારમાં 1 ટેબલસ્પૂન જેટલું જીરું, 1.5 ટેબલસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું, 1 ટેબલસ્પૂન આપણું રેગ્યુલર લાલ મરચું અને 1.5 વાટકી ખાંડ. જેટલી તમારી કેરી છે ને એટલી જ ખાંડ. આ જ ખાંડ આપણને પ્રિઝર્વેટિવનું કામ કરશે. હવે એને તમારે પાવડર આવી રીતે ગ્રાઇન્ડ કરીને પછી અંદર કેરી નાખવાની, એટલે એકદમ સરસ ચટણી થઈ જશે. તો ચલો આપણે હવે એ બધી ઉમેરી અને એને ગ્રાઇન્ડ કરી લઈએ. જો મેં પહેલી વાર ગ્રાઇન્ડ કરીને તો એટલી સરસ નથી થઈ, હજી થોડી કોર્સ છે, એટલે આપણે ફરી ગ્રાઇન્ડ કરીશું અને એકદમ સરસ થઈ જશે. જો હવે તમે જુઓ એકદમ એનું ટેક્સચર ચેન્જ થઈ ગયું કે નહીં. બસ આવી ચટણી બનાવવાની. તમારે આ ચટણીમાં ખાલી એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે એને નાના નાના કન્ટેનરમાં સ્ટોર કરવાની છે. એક સામટી નથી સ્ટોર કરવાની. જ્યારે જોઈએ ત્યારે એક કન્ટેનર કાઢવાનું, એ પૂરું થાય પછી બીજું કન્ટેનર, એટલે એ ફ્રેશ પણ લેશે અને અંદર પાણી પણ નહીં વળે અને લાંબો સમય સુધી આ કેરીની ચટણી તમે એન્જોય કરી શકશો. ફ્રેન્ડ્સ, આ ઇઝી મેથડની ચટણી છે. જો તો તમે જરૂરથી બનાવજો. મેં પણ આવી રીતે નાના કન્ટેનરમાં સ્ટોર કરી છે. જો તમને મારી રેસીપી ગમી હોય ને તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.